મિત્રો આપણે આગળના વિડીયોમાં કંપનીના એકાઉન્ટ ગિમિક્સ અને રેડ ફ્લેગ્સ દર્શાવતા 10 કારણો જોયા. જો તમે તે વિડીયો જોવાનું ચૂકી ગયા હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. હવે વધારે સમય ન લેતા જલ્દીથી બાકીના કારણો આ વિડીયો મારફત સમજીએ. તો મિત્રો, કંપનીમાં ફ્રોડ થવાનું 11મું કારણ એ હોઈ શકે કે જો કંપનીનો ડેટ ટુ ઇક્વિટી રેશિયો ભયજનક રીતે વધી રહ્યો હોય અને કંપની તે પ્રમાણે પરફોર્મન્સ આપી રહી ન હોય ત્યારે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. કંપનીમાં ફ્રોડ થવાનું 12મું કારણ એ હોઈ શકે કે ઓપરેટિંગ કેશ ફ્લો ઘણો વધારે હોવા છતાં અર્નિંગ્સ ગ્રોથ રેટ ઘણો નીચો હોય. 13મું કારણ છે ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયોમાં 3-4 વર્ષથી ઘટાડો થઈ રહ્યો હોય તો સમજવું કે કંપની તેનું દેવું ચૂકવવા અસક્ષમ છે. તે એક જોખમ છે. 14મું કારણ એ હોઈ શકે કે ગ્રોસ પ્રોફિટ માર્જિનમાં 3 કે 4 વર્ષથી ઘટાડો થવો. 15મું કારણ એકાઉન્ટ રિસીવેબલ્સમાં વેચાણની સરખામણી અસાધારણ વધારો. આવું ત્યારે બને છે જ્યારે ગ્રાહકો ચૂકવણી કરવામાં વિલંબ કરે છે અથવા ચૂકવણી કરતા જ નથી. 16મું કારણ છે કંપનીની ઇન્વેન્ટરીમાં અસાધારણ વધારો થઈ રહ્યો હોય તો સમજવું કે કંપનીની પ્રોડક્ટનું વેચાણ ઘટ્યું છે કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ નબળું છે. કંપની વારંવાર શેર ઇસ્યુ કરે તો તેનાથી વર્તમાન શેરધારકો માટે ઇક્વિટી ડાયલ્યુશન થાય છે, જે સારો સંકેત નથી. 18મું કારણ એ હોઈ શકે કે બેલેન્સ શીટ સારી દેખાડવા હરીફ કંપનીઓ કે તે કંપનીના સેક્ટર કરતાં ખૂબ જ વધારે સારી દેખાડવામાં આવે. 19મું કારણ થર્ડ પાર્ટી ટ્રાન્ઝેક્શન મોટી રકમમાં થયું હોય તો તે કંપની પર બાજ નજર રાખવી. મિત્રો, કંપનીમાં એકાઉન્ટ ગિમિક્સનું 20મું કારણ એ પણ હોઈ શકે કે સિઝનલ કંપનીઓમાં સિઝનના સમયગાળામાં વધુ નફો થતો હોય છે ત્યારે ખર્ચ વધુ પડતો દર્શાવવો અને ઓફ સિઝનના સમયગાળામાં ખર્ચ ઓછો દર્શાવી નફો વધુ દર્શાવો જેથી કંપનીની અર્નિંગ સ્મૂધ લાગે. તો આવી કંપનીઓથી ચેતીને રહેવું. 21મું કારણ કંપનીના ઓડિટર રાજીનામું આપે. મિત્રો, હાલમાં જ યુપીએલ લિમિટેડના ઓડિટરે રાજીનામું આપ્યું હતું ત્યારે યુપીએલનો શેર ઘણો તૂટ્યો હતો. હવે જોઈએ 22મું કારણ. મેનેજમેન્ટ અને ઓડિટર્સના મંતવ્યો અલગ અલગ હોય કે બંને વચ્ચે વારંવાર મતભેદ સર્જાતો હોય ત્યારે ખાસ તે કંપનીથી બચવું. હવે જોઈએ 23મું કારણ. જે કંપનીનું મેનેજમેન્ટ અને ઓડિટરો મીડિયા સમક્ષ રોકાણકારોના સવાલોના જવાબ આપવાનું ટાળતા હોય તો તેવી કંપનીથી બચીને રહેવું. મિત્રો, આગળના વિડીયો અને આ વિડીયોમાં જણાવેલ કારણો જો તમને કંપનીની બેલેન્સ શીટ પર જોવા મળે તો તે કંપનીમાંથી રોકાણ ખેંચી જ લેવું હિતાવહ છે. શેર બજારમાં હજારો કંપનીઓ છે, તેમાંથી કોઈ સારી કંપની પસંદ કરવી જોઈએ. હવે મિત્રો, જે લોકો કોમર્શિયલ બેકગ્રાઉન્ડ ધરાવતા નથી અને કંપનીની બેલેન્સ શીટ સમજી શકતા નથી તેને માટે હું 2-3 સરળ આઈડિયા આપું છું. તમે મની કંટ્રોલ વેબસાઇટ પર જે તે કંપની સર્ચ કરશો તો તે કંપનીના જોખમ કેટલા છે તે દર્શાવે છે, તે વાંચી લેવા. અને જો અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ ન હોય તો ગૂગલ ટ્રાન્સલેટની મદદથી ગુજરાતી ભાષામાં ટ્રાન્સલેટ કરીને સમજી લેવા. બીજું, તમે ટિકરટેપ વેબસાઇટ પર જો કંપની સર્ચ કરતી વખતે રેડ ફ્લેગ બતાવે તો તે પણ જોઈ લેવા. ત્રીજી અને સૌથી સરળ રીતે જોઈએ તો ગૂગલ પર જે તે કંપનીના નામ સાથે ફ્રોડ, સ્કેમ કે કેસ જેવા શબ્દોનો પ્રયોગ કરીને સર્ચ કરશો તો તમને કંપનીના કોઈપણ રેડ ફ્લેગ વિશે સરળતાથી જાણી શકશો. ઉદાહરણ તરીકે જોઈએ તો યસ બેંક ફ્રોડ ગૂગલમાં ટાઈપ કરશો તો યસ બેંકમાં થયેલ ફ્રોડ વિશેની માહિતી મળશે. તેમાં ક્યાં સમયનો છે તે પણ ખાસ ધ્યાને લેવું. મિત્રો, તમે ગૂગલ પર સર્ચ કરીને કંપનીના જોખમ વિશે તો ચોક્કસ જાણી શકશો, પરંતુ એકાઉન્ટ ગિમિક્સ પકડવા આ વિડીયો અને આગળના વિડીયોમાં જણાવેલ તમામ કારણો સાથે બેલેન્સ શીટ પર બાજ નજર રાખવી પડશે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો જેથી મારા નવા આવનાર વિડીયો જોઈ શકો. તો મળીએ નવા વિડીયોમાં. આપનો દિવસ શુભ રહે.